नान्वितं तं सजीवम् साद्वैतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते तप्त काञ्चन गौरङ्गे श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पश्यत देशतारिणि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण सर्वने सादर प्रणाम हरे हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम અને ઓલ વૈષ્ણવને પણ દંડવત પ્રણામ। श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। જય। તો આજે આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 11મો અધ્યાય, જેનું નામ છે વિશ્વરૂપ દર્શન। શું કામે તો કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે। તો અર્જુનના એક યાચિકા અથવા તો આપણે પ્રશ્ન ન કહી શકીએ, પણ ભગવાનને એક દરખાસ્ત કરે છે અથવા તો ભગવાનને વિનંતી કરે છે, અને એવી રીતે વિનંતી કરીને ભગવાનને જ્યારે વિશ્વરૂપ દર્શન દેખાડવાનું કહે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આપણને પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે। હરે કૃષ્ણ કીર્તિ પ્રભુજી। તો પહેલા શ્લોકમાં અર્જુન કહે છે, અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે। એટલે કે ભગવાને અત્યાર સુધી જે બધું જ્ઞાન આપ્યું એ બધું આપણે આધ્યાત્મિક જ્ઞાન હતું, અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે અત્યંત ગુહ્ય એટલા માટે એનો મતલબ આપણે સમજી શક્યા કે જે આપણે ભગવાનના ભક્ત હોય અથવા ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખી શકે તો જ આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મુખેથી પોતાના કંઠસ્થથી કીધેલું છે એ આપણે એને ગ્રહણ કરી શકીએ, સમજી શકીએ અને આપણે જીવનમાં આપણે ઉતારી શકીએ। એટલે કે ભગવાનના ભક્ત બનવું બહુ જરૂરી છે। વગર ભગવાનના ભક્ત બનીને આપણે ડેફિનેટલી આ જ્ઞાનને ભગવદ્ ગીતાની જો આપણે પુસ્તક અથવા એક નોવેલના તરીકે વાંચીએ તો ડેફિનેટલી કઈ સમજાવવાનું જ નથી। પણ માની લો આધ્યાત્મિક પુસ્તકના હિસાબે પણ વાંચીએ અને વાંચ્યા સુધી પણ આપણે જો ભગવાનના ભક્ત ન બની શકીએ તો પણ ડેફિનેટલી આ ભગવદ્ ગીતાનું જ્ઞાનને આપણામાં અંદર ગ્રહણ કરવું અને આચરણ કરવાની તો વાત દૂર રહી, બહુ જ કઠિન બની જાય છે આપણા માટે। તો આ રીતે ભગવાનના જે ભક્ત હતા અર્જુનજી કહે છે કે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો આપે મને ઉપદેશ આપ્યો છે, એ સાંભળીને મારો મોહ દૂર થઈ ગયો છે। તો આપણે જોઈએ છીએ પહેલા અધ્યાયમાં જે અર્જુન ઘણો મોહિત હતો। આમ જોવા જઈએ તો અર્જુનનો જે મોહ છે 10મા અધ્યાયમાં જ દૂર થઈ ગયો હતો, કારણ કે 10મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણને શું કહે છે 11મા અને 12મા શ્લોકમાં
કે આ પરમ આદ્ય છો, પરમ પવિત્ર છો, પરમ ધામ છો, અને એવી રીતે ભગવાનના રીતે બધું વિશેષ વર્ણવીને એમ પણ કહે છે કે એવી જ રીતે અસીત, દેવલ, નારદ મુનિ બધાએ પણ આ જ પેલા કીધેલું છે ને હવે આ પોતાના મુખેથી પણ મને એ જ કહી રહ્યા છો. તો આ રીતે અર્જુનનો મોહ તો છે ને આપણે ગઈકાલના અધ્યાયના 10મો અધ્યાય જ્યારે વિભૂતિ યોગ લીધો ત્યારે જ દૂર થઈ ગયો હતો. પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન શું કામે ફરીથી કહે છે? કારણ કે એક વિનંતી કરવી હતી. હવે આપણે કોઈ પણ મોટા માણસ પાસે જઈએ અને આપણે તરત આપણે આગળ કહીને કે માગણી અને ફરમાઈશ જો આપણે મૂકી દઈએ તો એ કેવું લાગે? ડેફિનેટલી એને ખબર તો હોય જ, એ માણસને વ્યક્તિને બી આવ્યો તો છે કંઈક મારી ઈચ્છા માટે, પોતાની ઈચ્છા પૂરી કરવા માટે, કંઈક મારી પાસે લેવા જ આવ્યો છે, કંઈક માગવા જ આવ્યો છે. પણ જઈને આપણે તરત આવી રીતે ઈચ્છા પ્રગટ કરીએ તો કેવું ઓડ લાગે આપણે. તો એ રીતે પણ અહીંયા અર્જુન છે ને એ બહુ વિનયપૂર્વક પોતાની વિવેક બુદ્ધિ વાપરે છે, અને વિવેક બુદ્ધિ વાપરીને ફરીથી ભગવાન શ્રી કૃષ્ણને આવી રીતે કહે છે. અને હવે જે પોતાની દરખાસ્ત છે અથવા જે પોતાની વિનંતી છે એ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ મૂકે છે. તો શું કહે છે ભગવાનને પછી ચોથા શ્લોકમાં? હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આ અનંત વિશ્વરૂપના દર્શન આપો. એટલે કે આવી રીતે પેલા ભગવાનને વિવેકપૂર્વક, ભગવાનને માન સન્માન પૂર્વક કહે છે. આપણે કોઈ પણ જેની પાસે જઈએ ત્યારે આપણે કંઈક ગિફ્ટ લઈને જઈએ કે નહીં? તો આવી રીતે અર્જુન પણ ભગવાન શ્રી કૃષ્ણને પહેલા બધી કોમ્પ્લિમેન્ટ્સ આપે છે કે મારો મોહ દૂર થઈ ગયો છે, આપે જે મને અત્યંત ગુહ્ય જ્ઞાન આપ્યું, આધ્યાત્મિક વિષયોનું જ્ઞાન આપ્યું, એ બધાથી શ્રવણ કરીને સાંભળીને મારો મોહ દૂર થઈ ગયો છે. અને જો હું હવે આપને લાયક લાગતો હોઉં તો મને આપના વિશ્વરૂપના દર્શન આપો. હવે આ જે અર્જુન કહે છે એ કયા સંદર્ભમાં કહે છે? એટલે કે ગઈકાલના અધ્યાયમાં જે ભગવાને વિભૂતિ યોગ વર્ણવ્યો એમાં અંતમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને 10મા અધ્યાયના આપણને જોઈએ છે 42મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એટલે કે ભગવાને જ્યારે પોતાની વિભૂતિ બતાવી, પોતાનું ઐશ્વર્ય બતાવ્યું, એ અર્જુન બધું સાંભળી લીધા પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે કહે છે ત્યારે અર્જુનને લાગે છે કે જો આ બધું ભગવાનનું એક ખાલી અંશ માત્રથી હોય તો ભગવાનનું જે વિશ્વરૂપ હશે અથવા તો જે ભગવાનનું સંપૂર્ણ રૂપ હશે એ કેટલું મોટું હશે, કેટલું વિરાટ હશે. એટલે કે આ સાંભળીને પછી અર્જુનને એ જોવાની ઈચ્છા થાય છે. આના સંદર્ભમાં જેમ આપણે દાખલો લઈએ, માની લો કોઈક દુકાનમાં આપણે શોપિંગ કરવા જઈએ, પર્ટિક્યુલર કોઈ આપણે માતાજીને આપણે શોપિંગ કરવા જાય, માની લો સાડીની દુકાનમાં શોપિંગ કરવા ગયા, તો એ શું કે દુકાનદાર કે ભાઈ બોલો તમારે કઈ ટાઈપની સાડી જોવે છે? મારી પાસે બધી ટાઈપની સાડી છે, સેલું છે, ઘરચોળું છે, પાનેતર છે, કોટનની સાડી છે, સિલ્કની સાડી છે, પાર્ટી વિયર છે, હોમ વિયર છે, કેઝ્યુઅલ વિયર છે, આવી રીતે બધું વર્ણવે. ત્યારે પછી શું કે ભાઈ તમે દેખાડો ને મને, કઈ કઈ વેરાયટી છે તમારી પાસે, દેખાડો મને. આવી રીતે કે નહીં? નેચરલી આપણે બધા વિનંતી કરીએ કે નહીં? શું કહો છો આ બધા? આપણી પાસે ત્યારે ઘણા બધા માતાજી છે, શોપિંગ કરવા તો જાતા જ હશો. સાચી વાત છે, સાચી વાત પ્રભુજી. એટલે જે ટાઈપનું લેવું એવું માંગે કે આપણે આવું બની તો લેવી તો 1 કે 2 સાડી જોઈએ, પણ ઓલો જે પ્રમાણે વર્ણવે આપણે કે ને હા દેખાવ ને, બધી દેખાડ ને મને, તું વાંધો શું છે? આપણે પછી ભલે ને આપણે 1 કે 2 નું માન બનાવીને ગયા હોય અને પછી કદાચ 5 થી 6 સાડી લઈને આપણે આવી જઈએ, એ વાત અલગ છે. પણ આવી રીતે જ્યારે પણ આપણે શોપિંગ કરવા જઈએ ત્યારે આપણે કહીએ ને કે हमको सब दिखाओ, જેટલું હોય તારી પાસે બધું દેખાડ. તો આવી જ રીતે અર્જુનને પણ છે ને ઈચ્છા થાય છે જોવાની. અને બીજું એક એ રીતે આપણે સમજી શકીએ, આ તો જસ્ટ આપણે આજના સંદર્ભમાં આપણે સમજ્યા દાખલો રૂપે, પણ થોડુંક આધ્યાત્મિક રીતે જો વિચારીએ ને તો આપણે અર્જુન શું કામે વિનંતી કરે છે? કારણ કે અર્જુન જ્યારે વિનંતી કરે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ દર્શન છે અને ભગવાને એ દેખાડ્યું એક પુરવાર થાય છે. એટલે કે આપણી પાસે એક પ્રમાણ સાબિત થઈ જાય છે કે ના, ભગવાનનું વિશ્વરૂપ દર્શન હતું અને ભગવાને અર્જુન સમક્ષ જ્યારે અર્જુને વિનંતી કરી, ભગવાને દેખાડ્યું હતું. અને બીજું શું કે ભાઈ જે દૂર બેઠેલા હતા ને, કે જેને દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થયેલા હતા, જે સંજયને દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થયેલા હતા, એ જે આંખે દેખેલો અહેવાલ બતાવતો હતો એના મહારાજ ધૃતરાષ્ટ્રને, એને પણ વિશ્વાસ થઈ જાય કે ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ દર્શન છે. અને થોડુંક ઓર આગળ આપણે જો જોઈએ તો આજની તારીખમાં જેમ આપણે કહીએ ને, ઘણા લોકો એવા કહેવાતા પોતાની જાતને છે ને કલયુગમાં ભગવાન તરીકે પ્રસ્થાપિત કરવાની ઈચ્છા ધરાવે છે કે ભાઈ હા હું પોતે જ ભગવાન છું.
તો આવી રીતે જો કોઈ આપણી સામે એવા કોઈ નાટકીય અથવા કોઈ આપણને કહે ને કે ભાઈ હું ભગવાન રૂપે અહીંયા અવતરિત થયેલું છું અથવા પ્રગટ થયેલું છે, તો જે પ્રમાણે અર્જુને પણ વિનયપૂર્વક અને વિવેકપૂર્વક કીધું ને કે ભાઈ જો હું લાયક હોઉં તો મને વિશ્વરૂપ દર્શન દેખાડો, તો આપણે પણ માની લ્યો એનો આપણે અનાદર ન કરીએ, આપણે પણ એને સારા એવા શબ્દોમાં કહી શકીએ કે ભાઈ ચાલો બરાબર છે, તમારી વાત કદાચ સાચી હોઈ શકે, તો જેમ ભગવાને દેખાડ્યું તો એનું વિશ્વરૂપ દર્શન મને બી દેખાડવાની કૃપા કરો ને. એટલે કે આપણી સામે પ્રસ્થાપિત થઈ જાય આવા જે ઢોંગી લોકો હોય એને આપણો ભાંડો ફોડી આપણે કરી શકીએ. તો આ રીતે જે આપણે 3 ચીજ દ્વારા સમજી શકીએ કે જ્યારે અર્જુને ભગવાનને પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાની વિનંતી કરી તો ભગવાન તરત જ પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાની શરૂઆત કરે છે. અને જે ગઈકાલના અધ્યાયની સાથે આપણે લિંક હતું, એટલે કે અર્જુનને કેવી રીતે આ જોવાની ઈચ્છા થઈ એ પણ આપણે સમજ્યા. હવે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ 5મા શ્લોકથી જ આપણે ઇમિડિયેટ ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂઆત કરીને કહે છે કે હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. એટલે કે જેમ આપણે માની લો શોપિંગ કરવા ગયા હોય, દેખલાને કન્ટિન્યુ કરીએ, ત્યારે ઓલો દુકાનદાર શું કે ભાઈ અત્યારે મારી પાસે સ્ટોકમાં આટલું છે, બાકી મારા ગોડાઉનમાં પડ્યું છે, તમે કયો તો હું તમને વાંથી મંગાવી દઉં. તો ભગવાન આમાં કોઈ એવું નથી કહેતા. ભગવાન કહે છે કે તારે જે જોવું હોય ને બધું તો અહીંયા ઓન ધ સ્પોટ અત્યારે ને અત્યારે અને આ જ જગ્યાએ તું મારા દેહમાં બધું જો. મારે ક્યાં એને લેવા જવાની જરૂર નથી કે મારે ક્યાં બીજું ગોડાઉન નથી અહીંયા. પછી કહે છે કે તું અત્યારે ને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. એટલે કે ખાલી વર્તમાન નહીં પણ ભવિષ્યનું પણ જે તારે જોવું હોય એ પણ તને એક જ જગ્યાએ આ મારા દેહમાં તને બધું દેખાશે. અહીં એક જ સ્થાનમાં સ્થાવર તથા જંગમ બધું સંપૂર્ણપણે અવસ્થિત છે. એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ બધું ચીજ જે છે તને અહીંયા મારા દેહમાં દેખાશે. ત્યારે ઓલો દુકાનદાર માની લે આપણને ઘણી વાર કે ને કે ભાઈ અત્યારની આ બધી સાડીઓ તો અહીંયા છે, બાકી તો અમારો છે ને ઓલા શહેરના બીજા ગોડાઉનમાં પડેલો છે, તમે કહેશો તો અત્યારે આઉટ ઓફ સ્ટોક છે તો હું તમને 2 દિવસ પછી મંગાવી દઈશ. અહીંયા ભગવાન એવું કાંઈ નથી કહેતા. એટલે કે સ્થાવર અને જંગમ બી, કારણ કે માની લો એવું અર્જુનને થાય કે ભાઈ ચાલો આમાં બધી મને લિવિંગ ચીજ જ દેખાશે અથવા જે મૂવિંગ ચીજ હોય એ જ દેખાશે કે જે આવતું જશે અને જાતું જશે, આવતું જશે અને જાતું જશે, એવી રીતે ભગવાન મને વિશ્વરૂપ દર્શન દેખાડશે. પણ ના, ડેફિનેટલી નોટ. એવું નથી કે બધું આવતું જશે અને જાતું જશે, એટલે કે ક્ષણભર માટે અર્જુનના સામે હશે અને એક ચીજ જોઈ લેશે, પછી બીજો લોટ આવશે, પછી બીજો લોટ જશે, પછી ત્રીજો લોટ આવશે, એવી રીતે નથી. બધું એક જ જગ્યા એને ત્યાં વિશ્વરૂપ દર્શનમાં ભગવાન શ્રી કૃષ્ણ એને દેખાડે છે. હવે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે, પણ અર્જુન તો શું છે, આંખ મીચોડે છે, એને તો કંઈ દેખાતું જ નથી. કહે છે કે તમે કીધું અહીંયા જોવો, ક્યાં જોવું, હું તો જોઉં જ છું તમારી સામે, મને તો ખાલી તમે જ દેખાવ છો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સમજી જાય છે કે કહે છે પરંતુ તું મને મારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. એટલે કે ભગવાન તો જાણતા હતા કે અર્જુન પાસે અત્યારે દિવ્ય ચક્ષુ છે નહીં, મારે એને દિવ્ય ચક્ષુ પ્રદાન કરવા પડશે તો જ આવી રીતે મને જોઈ શકશે, નહીં તો એ ખાલી આમ તેમ ફેરવતો રહેશે ને એને કંઈ દેખાશે નહીં. એટલે કે તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. એટલે કે ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને દિવ્ય નેત્રો આપે છે અને કહે છે હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. એટલે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે દિવ્ય નેત્રો આપે છે, જે આપણે આજના સંદર્ભમાં સમજી શકીએ, જ્યારે આપણે 3D મૂવી જોવા જઈએ તો એના ટિકિટ કલેક્ટર પાસે આપણે ટિકિટ આપીએ, પછી ટિકિટ ફાડીને આપણને સાથે સાથે ચશ્મા આપે ને, એ ચશ્મા જ્યારે પહેરીએ ત્યારે આપણને 3D ઇફેક્ટ દેખાય, એટલે કે 3 ડાયમેન્શન વાળી ઇફેક્ટ દેખાય. અને જો ચશ્મા ન પહેરીએ તો જેમ નોર્મલ પડદો હોય એ જ પ્રમાણે જ આપણને પડદો દેખાય. આવી જ રીતે અર્જુનને પણ જ્યારે દિવ્ય ચક્ષુ પ્રદાન થાય છે અને એને ભગવાનના વિશ્વરૂપના દર્શન થાય છે. તો આ રીતે આપણે અહીંયા સમજી શકીએ કે અર્જુન પહેલા છે ને વિશ્વરૂપના દર્શન છે ને સંજયે કરી લીધા, કારણ કે સંજયને તો ઓલરેડી દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા જ હતા અને 5મા શ્લોકથી ભગવાને તો તરત પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરી દીધું હતું. પણ અર્જુનને દેખાતું નહોતું, પણ સંજય ત્યાં બેઠો જે છે એ એને તરત ને તરત દેખાવા માંડે છે. તો આનું જે વર્ણન છે ને વિશ્વરૂપનું દર્શન આ અધ્યાયમાં પહેલા છે ને સંજયના શબ્દોમાં થશે અને પછી અર્જુનના શબ્દો આવશે. આપણે તો આવી રીતે જ્યારે ભગવાન અર્જુનને દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે ત્યારે પછી હવે જે વર્ણવે છે ને એ સંજય વર્ણવે છે. આના પછીના શ્લોકોમાં પણ સંજયનું પહેલા વર્ણન શરૂ થાય છે. તેવી જ રીતે 10મા અને 11મા શ્લોકમાં પણ સંજય શું કહે છે કે અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. એટલે કે આ સંજયના શબ્દો છે.
કે અર્જુન ત્યારે શું જોઈ રહ્યો હતો આફ્ટર કે ભાઈ એને જ્યારે દિવ્ય ચક્ષુ પ્રદાન થયા ત્યાર પછી શું જોઈ હતી. અસંખ્ય મુખ એટલે કે ઘણા બધા મુખ એને દેખાણા, પછી અસંખ્ય નેત્રો, ડેફિનેટલી એક એક મુખમાં બબે નેત્રો એટલે એટલા જ નેત્રો એને દેખાણા, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો એને જોયા, કારણ કે ઘણી બધી ચીજો એને ત્યાં જોઈ. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું. આપણે જાણીએ છીએ કે આપણા દેવી દેવતાઓને બધા અલગ અલગ ઘણા બધા આપણે આભૂષણો પોતે પહેરે છે. આ રીતે પણ એને એ બધું એમાં દેખાય છે. અને અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. આપણે એ પણ જાણીએ છીએ કે આપણા બધા દેવી દેવતાઓ પાસે એક નહીં, બે નહીં, ક્યારેક 4 હાથ અથવા એવી રીતે આપણે ક્યારેક 10 હાથ વાળું બી આપણે કોઈ રૂપ જોઈએ છીએ. અને બધા હાથોમાં કંઈક ને કંઈક અલગ અલગ શસ્ત્રો હોય છે. જેમ કે અત્યારે શું છે, હમણાં ગુપ્ત નવરાત્રી ચાલી રહી છે ને, આપ લોકોમાંથી ઘણા લોકો એવી રીતે ગુપ્ત નવરાત્રી જાણતા હશો. એની પ્રમાણે પણ એમાં આપણે અલગ અલગ માતાની આપણે સ્તુતિને બધું બી કરતા હશો. તેમાં આપણે જોઈએ છીએ કે બધા માતાઓના હાથમાં અલગ અલગ કેટલા બધા હાથ હોય છે અને કેટલા હથિયાર હોય છે. તે દૈવી માળાઓ તથા વસ્ત્રોથી શોભતું હતું. ડેફિનેટલી લોકોના બધા આભૂષણોમાં દિવ્ય અલંકારો બી હોય છે અને આવી રીતે દિવ્ય બધી માળાઓ બી હોય છે. અને વસ્ત્રો બી એટલા જ સુશોભિત અને અલગ અલગ મલ્ટી કલર હોય છે બધા. અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. હવે અહીંયા પણ તમે જુઓ, સંજય જે છે ખાલી એને દિવ્ય ચક્ષુ નહોતા પ્રદાન થયા, પણ આપણે કહી શકીએ ને કે એને દિવ્ય કાન બી હતા, કારણ કે સાંભળી બી શકતો હતો, અને દિવ્ય નાક બી હતો, કારણ કે સૂંઘી બી શકતો હતો. તો જ અહીંયા વર્ણવી શકે ને કે અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. એ સાંભળી શકે છે તો આપણે ઓલરેડી પહેલા અધ્યાયમાં જાણી ગયા હતા કે અલગ અલગ જે બધા શંખનાદ થાય છે, એવી રીતે પોતાના ધૃતરાષ્ટ્ર મહારાજને વર્ણવે છે કે અલગ અલગ કૃષ્ણ ભગવાને, અર્જુને બધા જે પોતપોતાનો શંખનાદ કર્યો એની કેવી રીતે કૌરવોના હૃદય ઉપર અસર થઈ. અને આમ પછી વર્ણવીને કહે છે બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. એટલે કે ડેફિનેટલી બધી ચીજ એકદમ બહુ જ વન્ડરફુલ હતી, એટલું તેજમય હતું. એ પણ અર્જુન સંજયની કમ્પેરિઝન બી કોની સાથે આપે છે તો કે હજારો સૂર્યની સાથે કમ્પેરિઝન આપે છે. એ પણ આપણે જોશું. અસીમ એટલે કે એની કોઈ સીમા જ નહોતી. બધી જગ્યાએ આગળ પાછળ ઉપર નીચે બધે જ એને ભગવાનનું વિશ્વરૂપ દર્શન દેખાતું હતું. અને સર્વવ્યાપક એટલે કે બધી જગ્યાએ વ્યાપક થયેલું હતું. ચારે બાજુએ 10 દિશાઓ આપણે કહી શકીએ. હવે પછી આપણે હજી 12મા શ્લોકમાં જે મેં કીધું ને એ કેટલું આપણે તેજસ્વી હતું એનું કમ્પેરિઝન આપીને કહે છે કે આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમ પરમેશ્વરના આ વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. આપણે જેમ કે સવારના પૂરમાં માની લો સૂર્ય નમસ્કાર કરતા હોઈએ તો એક સૂરજ સામે પણ આપણે કન્ટિન્યુઅસલી કેટલી મિનિટ જોઈ શકીએ છીએ. જેને પ્રેક્ટિસ થયેલું એ કદાચ 1 મિનિટ બોલી શકે જ્યાં સુધી 12 સૂર્ય નમસ્કારના મંત્ર બોલે ત્યાં સુધી, પણ બાકી પછી આપણા માટે પણ એ કેટલું કઠિન થઈ જાય છે. અને જેને આ પ્રેક્ટિસ ન હોય એ તો આપણે સૂરજની સામે કે ને 30, 15, 40 સેકન્ડ બી માંડ જોઈ શકે. તો અહીંયા તો આવો 1 નહીં, 2 નહીં, 10 નહીં, 100 નહીં, પણ હજારો સૂર્યની કમ્પેરિઝનની સાથે વર્ણવે છે સંજય કે જો એક સાથે આવા હજારો સૂર્ય આકાશમાં ઉગે તો એનો જે પ્રકાશ થાય એ પણ કદાચ જે છે અહીંયા ભગવાનનું જે તેજોમય વિશ્વરૂપ દર્શન છે એની કદાચ એની તુલનામાં આવે અથવા તો એની કમ્પેરિઝનમાં આવે. એટલું ભગવાનનું અહીંયા તેજમય ભગવાનનું વિશ્વરૂપ દર્શન સંજય જોવે છે. હવે પછી આપણે જોઈએ કે હવે અર્જુનના શબ્દોમાં આપણે વર્ણવીએ કે અર્જુન શું વર્ણવે છે અને અર્જુન શું ત્યારે જોવે છે. તો 15મા શ્લોકમાં અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને એટલે કે બધા દેવી દેવતાઓને જોવે છે અને અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. તમે જો જોવાની દ્રષ્ટિમાં પણ કેટલો ફરક પડી જાય છે. ક્યારે બંનેને દિવ્ય ચક્ષુ હતા. સંજયને પણ દિવ્ય ચક્ષુ હતા, અર્જુનને પણ ત્યારે દિવ્ય ચક્ષુ હતા. સંજય પણ એ જોઈ રહ્યો હતો, અર્જુન પણ એ જોઈ રહ્યો હતો. પણ સંજયના શબ્દોમાં કેવું હતું? અલંકારિત આભૂષણો, અલંકારિત શસ્ત્રો, બધા સુગંધી વિલેપન વાળું. તો આ રીતે આપણે શું સમજી શકીએ કે સંજય ક્યાં ગુણ વાળો હશે? આપણે થોડા ઘણા એના શબ્દો દ્વારા રજોગુણ, બરોબર. અને અહીંયા જે અર્જુન જોવે છે એ શું કહે છે? આપણા દેહમાં સર્વ દેવોને એટલે કે બધા દેવી દેવતાને જોવે છે. તો આનાથી આપણને શું પ્રસ્થાપિત થાય કે અર્જુન ત્યારે ત્યાં ક્યાં ગુણમાં હશે? સત્વગુણ. બરાબર. તો આના ઉપરથી છે ને એક ચીજ આપણે શીખવાની છે
ડેફિનેટલી સંજય પણ આપણે કહી શકીએ કે અધિક માત્રા એનામાં પણ સત્વગુણ હતા, કારણ કે આ જયારે ભગવદ્ ગીતા પૂરેપૂરી સાંભળી લે છે 18મા અધ્યાયમાં જયારે એનું કન્ક્લુઝન આપે છે ને, ત્યારે આપણે સમજી શકીએ કે પૂરેપૂરું ત્યારે સત્વગુણમાં સ્થાપિત થઈ ગયા હતા. પણ આના હિસાબે આપણે એ સમજી શકીએ કે જે માણસ એની જે બોલી હોય ને, એની જે સ્પીચ હોય ને, એના જે શબ્દો હોય ને, એ શબ્દોને જો તમે પકડો ને તો એના ઉપરથી પણ તમે છે ને પારખી શકો કે માણસ છે ને કયા ગુણમાં છે, સતોગુણમાં છે, રજોગુણમાં છે કે તમોગુણમાં છે. આ બધી શું છે, એક માઇન્ડ લર્નિંગ બધી આ ટેકનિક છે. કોઈ પણ માણસ તમારી સામે આવીને વાતો કરતો હોય, તમે એને તરત ને તરત પારખી શકો ઓન ધ સ્પોટ. જ્યારે કહીને કે 2 મિનિટ જો તમારી સામે બોલે ને, અથવા તો મેક્સિમમ કહીશ કે જો 100 શબ્દ બોલે ને, 100 શબ્દમાં તમને આખો ખબર પડી જાય કે માણસ ક્યાં ગુણનો છે. એ એના ઉપર વધારે પ્રભાવિત થયેલો છે. એના બોલવાના શબ્દો, એની બોલવાની સ્પીડ, એની બોલવાની ટોનાલિટી, એના ઉપરથી તરત આપણને સમજાઈ જાય એ માણસ કોના ગુણનાથી વધારે પ્રભાવિત થયેલો છે. તો અહીંયા પણ આપણે અર્જુન જે પ્રમાણે કહે છે, એ ભગવાન કૃષ્ણ આપના દેહમાં સર્વ દેવોને જોવું છે, એટલે કે શરૂઆત ક્યાંથી કરે, દેવી દેવતાઓથી કરે છે, તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છે. હવે એ પણ શું જોવે છે, અન્ય જીવોને મતલબ શું, કે ખાલી પોતે મનુષ્યને નથી જોતો, ત્યાં બધા પ્રાણીઓ, પક્ષીઓ એ બધાને પણ જોવે છે. તો આ પણ એક શું છે, એક સરસ મજાની જોવાની આપણે કહી શકીએ કે સતોગુણની પ્રક્રિયા છે. કારણ કે નહીં તો આપણે માણસને શું હોય કે પોતાના સ્વાર્થ માટે પોતાના જેવા જે માણસો હોય ને એને પહેલા જોવે, બાકી બધાને આમ ડિસ્કાર્ડ કરે. એ કામનો નથી, એ ગોળ, એ આમ સારો કપડા નથી પહેરેલા, દેખાતો નથી સારો, એ બધાને જોવાની કઈ મતલબ નથી. પ્રાણીઓને તો જોવાની વાત જ ભૂલી જાઓ. પણ આ તો શું અર્જુન જે છે એને કહી શકીએ ને કે આપણે બધામાં એકત્વ ભાવ જોવે છે, એટલે કે બધા વિવિધ જીવોને એકત્ર થયેલા જોવે છે. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વ ઋષિઓને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. હવે જો બ્રહ્માજી અને શિવજી પણ છે ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં સામેલ થયેલા છે, એટલે કે એની અંદર જ સમાયેલા છે, એનાથી પરે નથી, એનાથી જુદા નથી, એનાથી અલગ નથી, અને એ પણ ભગવાનની અંદર જ સમાયેલા ભગવાનના જ પોતાના રૂપમાં છે. સર્વ ઋષિઓ, જેવા આપણે જાણ્યું હતું ને 10મા અધ્યાયમાં, ગઈકાલના અધ્યાયમાં સપ્ત ઋષિઓ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન વર્ણવે છે, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને, એટલે કે બધા ઋષિઓને ત્યાં જોવે છે. અને દિવ્ય સર્પો એટલે ક્યાં સર્પો, કોણ કહેશે? વાસુકી અને શેષનાગ. બરાબર, જે ભગવાન શ્રી કૃષ્ણ કારણો દક્ષાય વિષ્ણુમાં જે શેષ નાગ ના ઉપર પોતે બિરાજમાન છે, અને એના ચરણોમાં લક્ષ્મીજી છે, એ જે સેવા કરી રહ્યા છે, એ જે નાગ છે, આપણે સર્પો છે, એ બધા દિવ્ય સર્પો છે. એવી રીતે એને ત્યાં અર્જુન જોઈ રહ્યો છે. હવે પછી ભગવાન અર્જુન 17મા શ્લોકમાં કહે છે, આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે. ડેફિનેટલી બહુ જ તેજોમય છે, કારણ કે શું કહે છે, તેનું તેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તો અહીંયા પણ જુઓ તમે, થોડી ઘણી કેટલી સામ્યતા આપણને જોવા મળે છે. ભગવાનનું દેદીપ્યમાન તેજ સંજય શેની સાથે વર્ણવે છે, તો કે હજારો સૂર્યની સાથે. અહીંયા પણ અર્જુન શેની સાથે વર્ણવે છે, તો કે ભાઈ અગ્નિ અને સૂર્યના અગાધ પ્રકાશની સાથે. તો આ પણ આના ઉપરથી એક આપણે જોવા જેવું છે કે આજની તારીખમાં માની લો આપણે કોઈ એક પરિસ્થિતિ હોય, ઘટના બનેલી હોય, કોઈ જગ્યાએ હોય, ત્યાં માની લો 10 માણસને આપણે ઊભા રાખી દઈએ અને કે તમે આનું ઓબ્ઝર્વેશન કરો, તમે શું શું જોવો છે, પછી મને તમે આવીને વર્ણવો. અને એક એક કરીને માણસને આપણે બોલાવીએ ને કે તમે ત્યાં શું જોયું, તો એ કદાચ હોઈ શકે આપણને થોડું ઘણું વર્ણવે, અને પછી તો બાકી શું છે, પોતે ભૂલી ગયો એટલે કંઈક ને કંઈક એડ કરી દે, કંઈક ને કંઈક પોતાના હિસાબે ભેળવી દે અને બોલાવે. એટલે કે જો કહેવાનું તાત્પર્ય એ છે કે આજે આપણે જોઈ શકીએ છીએ, આપણા જે દિવ્ય ચક્ષુ તો નથી, આપણને જે ભૌતિક ચક્ષુઓથી જે આપણે કોઈ પણ પરિસ્થિતિને જોઈએ છીએ, પણ એમાં શું અલગ અલગ જોવાની પ્રક્રિયા પણ બધાની અલગ અલગ હોય છે. જે પ્રમાણે આપણે જોયું ને કે બધાનો શબ્દોમાં પણ ફરક હોય છે, એવી રીતે જોવાની પ્રક્રિયામાં પણ ઘણા લોકોનો ફરક હોય છે. અને જોયા પછી પણ એને જે વર્ણવવાની શબ્દોમાં પણ એ લોકોની અલગ અલગ પ્રક્રિયા હોય છે. એટલે કે ઘણી વાર આપણે કહી શકીએ ને કે ભાઈ સાંભળેલા ઉપર તો વિશ્વાસ ન કરાય, પણ જોયેલા ઉપર આપણે વિશ્વાસ કરીએ છીએ. પણ આમ જોવા જાવ ને તો એકચ્યુઅલી છે ને, જોયેલા અને સાંભળેલા બંને ઉપર છે ને આપણે સંપૂર્ણ રીતે વિશ્વાસ ન મૂકી શકીએ. કે જ્યાં સુધી આપણે છે ને પોતે અનુભવેલું હોય ને, ત્યારે આપણે કહી શકીએ કે આ બધું બરાબર છે.
એટલે કે કહેવાનો મતલબ અહીંયા એમ નથી કે ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન હતું એમાં કઈ ડિફરન્સ હતો, પણ આજની તારીખમાં ભૌતિક દુનિયામાં જેમ આપણે એક લર્નિંગ રૂપે લઈએ કે ભાઈ ઘણા બધા માણસો આપણને આવીને કંઈક ને કંઈક કહેતા હોય ને, જેમ આપણે ગઈકાલે એક દાખલો લીધેલો હતો, માતાજીનો એક પ્રશ્ન હતો ને કે ભાઈ રામ ભગવાને સીતા મૈયાને કેમ છોડી દીધા, તેના સંદર્ભમાં કીર્તિમાં પ્રભુજીએ પણ થોડું ઘણું આપણને બતાવ્યું હતું કે આજના તારીખમાં ઘણા લોકો એવા છે ને ઢોંગી અથવા તો કે ધંધાદારી બધા તેને જ્ઞાન આપવા માટે ઊભા થઈ ગયા છે, કે જે પોતપોતાના મન ઘડિત આપણને વિચારો બતાવે છે અને એવી રીતે પોતાની દુકાન ચલાવે છે આપણે કહી શકીએ. તો આવા બધા ઉપર આપણે સંપૂર્ણ રીતે વિશ્વાસ ન કરી શકીએ. અને એ પ્રમાણે આગળ બતાવ્યું હતું કીર્તિમાં પ્રભુજીએ કે ભાઈ આપણે એક પરંપરામાં અને ભગવાનના જે શુદ્ધ ભક્તો પાસેથી જે આ બધું જ્ઞાન મેળવીએ ને, તો એ છે ને આપણા હૃદયને પણ છે ને જલ્દી પકડી લે આપણે. બાકી તમે જોજો ઘણી વાર આવા ઢોંગીને એના શબ્દોમાંથી છે ને તમને ફરક પડી જાય, એની બોલવાની પ્રક્રિયામાં તમને ફરક પડી જાય. અને જે કહે ને કે આમ દિલથી નીકળતું હોય, આમ હૃદયથી નીકળતું હોય અને પ્રગટ કરતા હોય ને, એના પણ શબ્દોમાં અને વાણીમાં છે ને ઘણો ફરક પડે આપણને. અને એના શબ્દો અને વાણી પણ છે ને આપણે તરત કેચ થઈ જાય. બાકી જેલા ઢોંગી હોય ને, ઘણી વાર આપણે છે ને સાંભળીએ ત્યારે ઓન ધ સ્પોટ તો આપણે પ્રભાવિત થઈ જઈએ, પણ પછીની છે ને આપણા પર લાંબી અસર ન ટકે. આપણે એને આચરણ કરવામાં આપણને છે ને બહુ લાગે નહીં મહત્વ. તો આ રીતે આપણે થોડું ઘણું સાવધાન રહેવું જોઈએ આજની તારીખમાં બી, કે આવા બધા કહેવાતા અથવા દુકાન ચલાવનાર વાળા બી ઘણા બધા એવા સ્થાપિત થઈ ગયા હોય છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણનું તેજોમય ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ દર્શનને તેજોમય રૂપ જે અર્જુન વર્ણવે છે. પછી કે છે તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ, ચક્રોથી વિભૂષિત એવા એ તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરું છું. હવે આમ જોવા જાવ તો ખાલી સંજયના શબ્દોમાં ફરક હતો અને અહીંયા પણ અર્જુનના શબ્દોમાં ફરક છે. જેમ કે મુકુટો, ગદાઓ અને ચક્રો એટલે કે સંજય શું વર્ણવે છે? અનેક શસ્ત્રોથી, એને શસ્ત્ર તરીકે વર્ણવે છે. અને અર્જુને જોવાની પ્રક્રિયા શું છે? ડેફિનેટલી પણ શસ્ત્રો જ છે આપણે, પણ એને ગદાઓ, ચક્રોથી બધાથી વર્ણવે છે ને. તો આ રીતે આપણે સમજી શકીએ કે ભાઈ બોલવાની પ્રક્રિયા ઘણી બધી અલગ હોય છે. હવે 19મા શ્લોકમાં અર્જુન કહે છે આપ આદિ, મધ્ય તથા અંતથી રહિત છો. એટલે કે જેમ આપણે માની લો કોઈક મ્યુઝિયમમાં કેવા ગયા હોય જોવા, મ્યુઝિયમ બહુ મોટું હોય, ત્યાં આપણે ટિકિટ લઈને એન્ટ્રી કરીએ ત્યારે આપણને શું કે આ સ્ટાર્ટિંગ પોઈન્ટથી તમે અહીંયાથી શરૂ કરો, પછી ત્યાં એરો આગળ વધતા જાજો અને તમે એન્ડ ગેટમાં એક્ઝિટ તમે નીકળી જશો. એટલે કે એનો શરૂઆત છે, મધ્ય છે અને અંત છે. પણ અહીંયા તો અર્જુનને છે ને આવું કાંઈ નથી દેખાતું કે હું ક્યાંથી જોઉં, કેટલું બધું જોઉં, બધી જગ્યાએ ભગવાનનું વિશ્વરૂપ દર્શન જ એને વ્યાપિત થયેલું દેખાય છે. એટલા માટે કહે છે કે આપની શરૂઆત ક્યાં છે, મધ્ય ક્યાં છે અને અંત ક્યાં છે એ જ મને ખબર નથી. આપ એનાથી રહિત છો. આપ અપાર મહિમાશાળી છો. આપની ભુજાઓ અગણિત છે તથા સૂર્ય અને ચંદ્ર આપની આંખો છે. અહીંયા અર્જુન જે ભગવાન શ્રી કૃષ્ણની સૂર્ય અને ચંદ્રની સાથે પ્રતિક રૂપે બંને આંખોને વર્ણવે છે, એનો મતલબ એ છે કે સૂર્ય જેવું આપણને ઉષ્ણતા મળે છે અને સૂર્ય જેવો તાપ મળે છે અને ચંદ્ર જેવી આપણને શીતળતા અને છાયા મળે છે. આ બધું જે દિવસ, રાત્રિ, તડકો, છાંયો બધું ભગવાન થકી થાય છે આપણને. એવી રીતે ભગવાનની એ બે આંખોને વર્ણવે છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. એટલે કે આવી રીતે કેવી રીતે આખા બ્રહ્માંડમાં પોતે વ્યાપક છે અને એમની શક્તિના હેઠળ આ બ્રહ્માંડ કાર્ય કરી રહ્યું છે એ અર્જુન કહે છે. 20મા શ્લોકમાં કહે છે આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હવે અહીંયા જે અર્જુન વર્ણવે છે ને એક છો, એટલે કે એ ભગવાનની એટલી મોટી હાઈટ જોઈ રહ્યો હતો કે બી સર્વ આકાશ એટલે કે ઉપર આકાશ સુધી અને નીચે સર્વલોક એટલે કે આકાશની પણ પાર કરીને ઉપર જે બધા અવ્યક્ત રૂપમાં જે બધા લોકો આવેલા છે આપણે, જેને આપણે સ્વર્ગીય લોક તરીકે આપણે ક્લસ્ટર તરીકે લઈએ આપણે, અને નીચેના લોક એટલે જે બધા પાતાળ લોક છે ત્યાં સુધી ભગવાનને એ જોઈ રહ્યો હતો. એટલે કે આ ભૌતિક દુનિયાની આપણે પૃથ્વીને પણ પાર કરીને નીચેના પણ ગ્રહો એ જોઈ રહ્યો હતો, લોક જોઈ રહ્યો હતો, અને ઉપર પણ આકાશને પાર કરીને બધા દિવ્ય લોક પોતે જોઈ રહ્યો હતો, કારણ કે એને તો દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થયેલા હતા. અને એ રીતે એ કહે છે કે આપ નીચેથી લઈને ઉપર સુધી એટલા એક જ છો. આજે જેમ કે આપણે માની લો દુનિયાનો જે ટોલેસ્ટ ટાવર હોય અથવા બિલ્ડિંગ હોય, એક્ઝામ્પલ તરીકે કદાચ આજે બુર્જ ખલીફા કહેવાય છે ને મોટો ટાવર, તો માની લો ત્યાં ગયા હોય, આપણે જોવા ગયા હોઈએ અને આપણે જમીન ઉપર ઊભા હોઈએ,
અને એ બિલ્ડિંગને આપણે ઉપર સુધી આમ જોવા જઈએ ને તો ઘણી વાર છે ને આપણી નજર ત્યાં સુધી પહોંચે નહીં. તમે જોજો, આપણને દેખાશે જ નહીં એની ટોચ અને પીક. નીચેની તો વાત જ હજી જવા દઈએ, જમીનની નીચે તો આપણને દેખાય જ નહીં કાંઈ. પણ આવી જ રીતે જે અહીંયા અર્જુન વર્ણવે છે કે હવે આ બધામાં એક છું, એટલે કે એટલી મોટી હાઈટ ત્યારે અર્જુન જોઈ રહ્યો હતો. હે મહાત્મા, આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોકો ભયભીત થાય છે. પછી હવે અર્જુન આગળ વર્ણવે છે 24મા શ્લોકમાં, હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શ કરતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને આપના વિસ્ફરિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય આંખોને જોતા જ મારા ચિત્ત ભયથી વિગ્રહ થયું છે. એટલે કે જે ભગવાનનું વિશ્વરૂપ દર્શન હતું એ બ્લેક એન્ડ વ્હાઇટ નહોતું, ફૂલ્લી કલરફુલ હતું આપણે કહી શકીએ. કારણ કે અહીંયા શું કહે છે? તેજસ્વી રંગથી. અને હજી આગળ શું વર્ણવે છે કે જ્યોતિર્મય આંખોને, એટલું બધું તેજસ્વી અને અલગ અલગ કલરફુલ હતું કે આવી રીતે એ ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોઈને ત્યારે પણ હવે થોડો ઘણો ભયભીત થાય છે. આથી હું મારું ચિત્ત ના ધૈર્ય કે ના શાંતિને જાળવી શકું તેમ નથી. એટલે કે અર્જુને જે જોવાનું હતું એ જોઈ રહ્યો હતો કન્ટિન્યુઅસ. હવે આમાં એને પોતાના ભગવાન શ્રી કૃષ્ણ જે પોતાના મિત્ર હતા, દ્વિભુજાવાળા હતા, એ ક્યાંય દેખાતા નથી. એટલે કે થોડો ભયભીત થાય છે. જેમાં આપણે એક એક્ઝામ્પલ લઈએ. માની લો આપણે એક નાનું બાળક છે જેની મમ્મી પપ્પાની આંગળી પકડીને ક્યાંક મોટા સ્થળે ફરવા જાય છે. હવે જ્યાં ફરવા જાય ત્યાં શું છે કે બધા આપણે ઘણી બધી ભીડ બધું હોય અને એ બાળક જે છે એની મા બાપની હાથ પકડીને આંગળી પકડીને ચાલતો હોય એમાં. હવે બાય ચાન્સ એમાં માની લો એ બાળકની આંગળી છૂટી જાય એમાંથી, તો બાળકને કેટલો ડર લાગે. આટલી ભીડમાં હું ક્યાં ગોતીશ મારા મા બાપ, મારા મમ્મી પપ્પા ક્યાંય ગયા, મને દેખાતા નથી. ડર લાગે કે નહીં? ચિંતા લાગે કે નહીં? તો આટલું જ મોટું જ્યારે એ ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોવે છે એને લાગે છે મારા ભગવાન શ્રી કૃષ્ણ ક્યાંય ગયા, જે મારા સખા છે, મારા ભાઈ છે, મારા મિત્ર છે, જેની સાથે હું વાત કરતો હતો હમણાં, એ તો મને આમાં ક્યાંય દેખાતા જ નથી. એટલે કે આવી રીતે અર્જુન ત્યારે ભયભીત થાય છે. હવે પછી આગળ વર્ણવે છે અર્જુન. તો 26મા અને 27મા શ્લોકમાં હજી અર્જુન વર્ણવે છે. એટલે કે એને વર્ણવવાનું જે છે એ પણ સાથે સાથે ચાલુ રાખે છે, પણ ડેફિનેટલી પોતે થોડો ઘણો ભયભીત થઈ ગયો છે અત્યારે. તો 26મા અને 27મા શ્લોકમાં કહે છે, ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાક મસ્તકોને તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. હવે આ જે વર્ણવે છે ને અર્જુન, એના દ્વારા હવે અહીંયા આપણને ખબર પડે છે કે અર્જુન ભવિષ્ય જોઈ રહ્યો છે. અત્યાર સુધી જે બધું અર્જુન વર્ણવતો હતો ને એ વર્તમાન વર્ણવતો હતો, એટલે કે પ્રેઝન્ટ મોમેન્ટ વર્ણવતો હતો. એને શું શું દેખાય છે, દેવી દેવતાઓ, સર્પો, આભૂષણો, વિલેપનવાળા, ભગવાનનું તેજોમય રૂપ, આ બધું વર્તમાન જોઈ રહ્યો હતો. હવે ભવિષ્ય જોવે છે. કારણ કે ભગવાન એને વિશ્વરૂપ દર્શન દેખાડ્યા વખતે ત્યારે શું કીધું? તારે અત્યારે જે જોવું હોય બધું આ દેહમાં તું જોઈ શકીશ, અત્યારનું અને ભવિષ્યનું જે કાંઈ પણ તારે જોવું હોય. એટલે કે હવે અર્જુન ભવિષ્ય જોવે છે. અને એ ભવિષ્યમાં શું જોવે છે કે આ જે બધા મોટા મોટા જે યોદ્ધાઓ જે છે, ભીષ્મ, કર્ણ, દ્રોણ, એ બધા માર્યા ગયા છે, બધાનો વધ થઈ ગયો છે અને આ બધા ભગવાનમાં પ્રવેશી રહ્યા છે. અને અહીંયા જે અર્જુન વર્ણવે છે ને કે ભાઈ તેમાંના કેટલાક મસ્તકોને તો આપણા દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. તો આ શું કામે અર્જુન આવી રીતે વર્ણવે છે? કારણ કે ડેફિનેટલી ત્યારે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર બંને ઉભા હતા. યુદ્ધ આગળ થવાનું જ હતું અને એનું પરિણામ પણ ભવિષ્ય જોવે છે. તો કોઈ પણ જ્યારે યુદ્ધ થતું હોય ત્યારે બધા વન પીસ ડેથ ન થાય બધાનું. કોઈકનું ગળું કપાઈ જાય, કોઈકના હાથ કપાઈ જાય, કોઈકના પગ કપાઈ જાય, કોઈકને અલગ જગ્યાએથી લોહી નીકળતું હોય. એટલે કે બધાની હાલત કેવી હોય આપ સમજી શકો છો. તો એ જ અર્જુન અહીંયા જોઈ રહ્યો છું કે બધાના જે મૃતદેહો છે આપણા મુખમાં જે પ્રવેશી રહ્યા છે, બધા ચૂર્ણ એટલે કે ચીરાઈ ગયેલા છે, કપાયેલા છે, લોહી લુહાણ છે, બધું આવી રીતે અર્જુન વર્ણવે છે. એટલે કે ભવિષ્ય ત્યારે જોઈ રહ્યો હતો. હવે આ જે બધા મૃતદેહો, જે બહુ મોટી સેના હતી, 18 અક્ષરોની સેના હતી ટોટલ, અને ઘણા બધા મોસ્ટલી બધા મૃત્યુ પામ્યા હતા. એટલે કે તમે સમજી શકો છો કેટલી મોટી માત્રામાં ત્યાં સંહાર થયો હતો. તો એની કમ્પેરિઝન અર્જુને સાથે વર્ણવે છે કે જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ એટલે કે મૃત યોદ્ધાઓ પણ આપણા પ્રજ્વલિત મુખોમાં પ્રવેશી રહ્યા છે. નદીનો પ્રવાહ છે ને બે ટાઈમે બહુ જ પ્રચંડ પ્રવાહ હોય. એક તો જ્યારે એનું ઉદ્ગમ સ્થાન જ્યાંથી હોય ત્યાંથી, અને બીજું જ્યારે સાગરમાં ભળવાની હોય ત્યારે
ત્યારે એનો પ્રવાહ જે છે બહુ જ પ્રચંડ હોય અને એ કમ્પેરિઝન આપીને અર્જુન વર્ણવે છે કે જેવી રીતે નદી સાગરમાં ન મળતી હોય એવી રીતે આ બધા યોદ્ધાઓ જે છે 18 અક્ષોણીની જે સેનાઓ જે છે એ આપના મુખમાં પ્રવેશી રહી છે. હવે પછી અર્જુન કહે છે કે હે દેવાધિદેવ, આવા ઉગ્રધારી આપ કોણ છો? એટલે કે 31મા શ્લોકમાં જ્યારે અર્જુન પ્રશ્ન પૂછે છે કે તે મને કૃપા કરીને કહો. એટલે કે આટલું મોટું વિકરાળ રૂપ ભગવાનનું જોઈને થોડો ઘણો ભયભીત તો થઈ જ ગયો છે. એટલે કે ભગવાનને પૂછે છે કે આપ કોણ છો આ રૂપમાં? હું આપને નમસ્કાર કરું છું, કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાઓ. આપ આદ્ય ભગવાન છો, હું આપના વિશે જાણવા ઈચ્છું છું, કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિથી બાબતથી અજાણ છું. એટલે કે આ જે ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન છે ને, એ આપણે અહીંયા સમજી શકીએ. એક દાખલો લઈએ, માની લ્યો આપણે ઘરમાં એક બાળક હોય, માતા હોય, અને ડેઈલી પપ્પા એના ઓફિસેથી ઘરે આવતા હોય, અને ઘરે આવીને શું કે, આવો બેટા ડેઈલી આવો. અને પુત્ર બી શું છે, નાનું બાળક બી દોડીને પપ્પા પાસે જાય, પપ્પા પપ્પા કરીને કે પપ્પા શું લાવ્યા મારા માટે, એવી રીતે લાવ્યા ને કે ને પ્રેમથી. પણ ક્યારેક માની લ્યો એ પિતાને ઓફિસમાં કંઈક એવું ઘટના ઘટી ગઈ હોય, અથવા કોઈક એના કસ્ટમર સાથે કંઈક પ્રોબ્લેમ થઈ ગયો હોય, કંઈક પૈસા લેવાના હોય, ઉઘરાણીમાં ગયા હોય ને ઓલા ભાઈ સાહેબ કે હું તો પૈસા નહીં આપું, કેટલો ગુસ્સો આવે, બધું આવે. તો આવી રીતે ગુસ્સામાં જ્યારે ઘરે આવતા હોય ત્યારે કેવું લાગે બાળકને? બાળક કે ને ડેઈલી તો મારા પપ્પા આવી રીતે સરસ મજાના પ્રેમથી આવે છે, હું દોડીને જાઉં છું, પપ્પા મને ગળે લગાડે છે, મને કહે છે બેટા શું કર્યું, શું રમાડ્યું, મને પપ્પી આપે છે, બધું આપે છે. અને આજે પપ્પા કેમ આટલા ગુસ્સે થઈ ગયા છે? હું જેવો એની પાસે ગયો ત્યારે મને કીધું દૂર જા, આખો કસ મારાથી, મને બોલાવતો નહીં. એવી રીતે જોશથી ગુસ્સે થઈને મને બોલવા લાગ્યા. એટલે કે અર્જુને પણ આ રૂપ તો પહેલી વાર જોયું ને, ભગવાનનું આવું વિશ્વરૂપ દર્શન. તો એને પણ લાગે છે કેમ આજે આવું વિશ્વરૂપ દર્શન દેખાડીને ભગવાન મને શું પ્રસ્થાપિત કરવા માંગે છે? એટલે કે આવી રીતે પ્રશ્ન બી પૂછે છે કે હું જાણવા ઈચ્છું છું, કારણ કે આપની આ લીલા પ્રવૃત્તિથી અજાણ છું. હવે આ જે કમ્પેરિઝન છે એ પણ પછી અર્જુન કહે છે, તેના સંદર્ભમાં 32મા શ્લોકમાં ભગવાન જવાબ આપે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. એટલે કે સમય બનીને ભગવાન અત્યારે આવેલા છે. અને સમય આપણામાં કહે છે ને કે સમય બડા બલવાન. સમય એવો ચીજ છે ને કે ભાઈ બધાને ભક્ષ કરી જાય, બધાને ખાઈ જાય. આપણે સમયની સામે કોઈ ટકી ન શકે, અથવા તો કોઈ સમયને ઓળંગી બી ન શકે. આજે કોઈ વિચારી શકે કે હું અત્યારે છું ને, કામ કરને મારે આગલા 10 વર્ષ પછી મારી જિંદગી જીવવી છે, તો અત્યારે હું આ બધું સાઈડ કરું, મારા આગલા 10 વર્ષની જિંદગી જીવવા માંગુ છું, મને આ બધું નથી ગમતું. અત્યારે કોઈ બાળક ભણતું હોય, માની લો 10 વર્ષ 15 વર્ષ એને ભણવાનું હોય, એ વિચારે કે ભાઈ મારામાં બુદ્ધિ બધું છે, એક કામ કરને 10-15 વર્ષ પછી મને જે ડિગ્રી મળવાની છે મને અત્યારે મળી જાય. સમયને કોઈ ન ઓળંગી શકે. સમયની સાથે આપણે ચાલી શકીએ છીએ, બાકી સમયને આપણે ક્યારે ઓળંગી નથી શકતા. અને જે પાછળ વીતેલો સમય છે એને કોઈ પકડી બી નથી શકતું. કોઈ પાછળ વળીને કે ભાઈ ચાલો જે સમય વયો ગયો હું જોરથી જઈને એને પકડી લાવું, એને કોઈ પકડી બી નથી શકતો. એટલે કે આ જે કાળ એવો છે ને કે ભલભલા લોકોને આપણે કહે ને કે એના હાજા ગગડાવી દે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું, અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવોના સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. ડેફિનેટલી આપણે જાણીએ છીએ કુરુક્ષેત્રના યુદ્ધ બાબત પશ્ચાત આપણે ખાલી પાંડવો અને ગયણા ગાંઠા કરોડો સેનામાંથી બચ્યા હતા, જેમ કે અશ્વત્થામા છે, આપણે કૃપાચાર્ય છે, જે લોકો ચિરંજીવી હતા, એ બધા. એના સિવાય કોઈ કરતા કોઈ બચ્યું નહોતું. આપણે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું કાળ બનીને આવ્યો છું અને બધાનો વિનાશ કરવા આવ્યો છું. હવે ભગવાન શ્રી કૃષ્ણને 33મા શ્લોકમાં એટલે કહે છે માટે ઉઠ. એટલે કે ફરીથી એને મોટિવેટ કરે છે, ફરીથી એને યુદ્ધ લડવા માટે ઉભો કરે છે. યુદ્ધ કરવા કટિબદ્ધ થા અને યશ અર્જિત કર. તમે જો અત્યાર સુધી ભગવાને અર્જુનને ક્યાંય બતાવ્યું નથી કે આ યુદ્ધમાં તારો વિજય છે નિશ્ચિત થશે. પણ જ્યારે ભગવાને વિશ્વરૂપ દર્શન દેખાડી દીધું ત્યાર પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ એને કહે છે કે યુદ્ધ કરવા માટે ઉભો થા અને યશ અર્જિત કર. આ ભગવાનના શબ્દો દ્વારા પોતે અર્જુનને વર્ણવે છે. તમે જો બીજા અધ્યાયમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને આત્મજ્ઞાન આપે છે અને બીજો એનો જે પ્રશ્ન હતો કે ભાઈ કોઈ આનંદ નથી, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને શું કહે છે, જો તું જીતીશ તો તને સ્વર્ગ મળશે, અને હારીશ તો પછી જીતીશ તો તને સામ્રાજ્ય મળશે વિશ્વનું, અને હારીશ તો તને સ્વર્ગ મળશે. ઉલટું બોલાઈ ગયું, સોરી.
એટલે કે ત્યારે પણ ભગવાન એને નથી કહેતા કે ભાઈ તારે તો તારી યુદ્ધ કરવાની, એટલે કે નિશ્ચિત જ છે, તું જ જીતવાનો છે. પણ આ રીતે જયારે વિશ્વરૂપ દર્શન જોઈ લીધા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ એને આવી રીતે વર્ણવે છે કે ભાઈ યશ અર્જિત કર, એટલે કે હવે તારી જીત નિશ્ચિત છે. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્ય ભોગવ. એટલે કે ફરીથી હજી ભગવાન શ્રી કૃષ્ણ ઓર સરસ રીતે એને વર્ણવે છે કે તારા શત્રુઓની ઉપર તારો જીતવાનો જે છે એ નિશ્ચય પાક્કો છે અત્યારે, અને ડેફિનેટલી જીતા પછી તને આખું પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવવાનો અવસર પ્રાપ્ત થશે. મારી યોજનાઓ દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા જ છે. એટલે કે આ પણ એક આખી ભગવાનની યોજના હતી, ભગવાનનો પ્લાન હતો. અને હે સવ્યસાચી, તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે. એટલે કે અર્જુન જે છે ખાલી નિમિત્ત માત્ર હતો. જેમ કે ત્યારે પણ બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે 47મા શ્લોકમાં, કર્મણ્યવાધિકાર હસ્તે મા ફલેષુ કદાચિતમાં, કે તને તારા યુદ્ધ કરવા ઉપર અધિકાર છે, તારા કર્મ ઉપર તને તારો અધિકાર છે, પણ ફળ ઉપર તને કોઈ અધિકાર નથી. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે જો અત્યારે તું આવી રીતે તારો સ્વધર્મ નિભાવીને યુદ્ધ માટે તું યુદ્ધ લડીશ તો જે ફળ મળવાનું છે મારા હાથમાં છે અને મારા દ્વારા તને જીત નિશ્ચિત છે. તું ખાલી એક નિમિત્ત તને બનવાનો છે તારે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા અર્જુનને બતાવે છે. આના સંદર્ભમાં છે ને આપણે થોડો ઘણો આપણે ગઈકાલનો જે પ્રશ્ન હતો ને એ બી કનેક્ટ કરીએ. જેમાં આપણે કોમલ માતાજીનો એક પ્રશ્ન હતો ને. હરે કૃષ્ણ. કોમલ માતાજી આપ છો આજે અમારી સાથે? આપણે થોડી ઘણી ચર્ચા થઈ હતી ત્યારે. કોમલ માતાજી આપ છો અમારી સાથે આજે? ઓકે, ચાલો. તો ત્યારે ગઈકાલે આપણે કોમલ માતાજીનો પ્રશ્ન શું હતો કે ભાઈ રામે સીતા માતાજીને વનવાસ શું કામ મોકલ્યા? તો એના સંદર્ભમાં ત્યારે આપણે જાણ્યું હતું કે ભાઈ જે ધોબી આવીને કમ્પ્લેન કરે છે, તો ધોબી કોણ હતો? એકચ્યુઅલી ઓર્ડિનરી પ્રજામાંનો માણસ હતો. હવે પ્રજાને સંબોધે છે આમ જોવા જાવ તો. હવે એક પ્રજા તરીકે એક રાજા પાસે જો કોઈ વ્યક્તિ આવે અને આવી રીતે ચર્ચા કરે અથવા તો નિંદા કરે તો રાજા તરીકે એનો ત્યારે સ્વધર્મ શું બની જાય છે કે ભાઈ મારે પ્રજાનું સાંભળવાનું જરૂરી છે, અને આખી પ્રજાને મહત્વ આપીને એણે એ કાર્ય કરવું પડ્યું હતું. ત્યારે એણે પોતાની પર્સનલ જે ઈચ્છા હતી એનો ત્યાગ કર્યો આપણે. અને એનાથી આપણે જો વિપરીત જોઈએ તો આજે ધૃતરાષ્ટ્ર એ પણ રાજા હતો. તો એના જ્યારે રાજકાળમાં પણ કેટલા બધા પાંડવો પ્રત્યે અન્યાય થયા હતા. તો એ અન્યાયને એણે પોતાના પુત્ર મોહમાં આવીને બધાના અન્યાયને અવગણના કરી. તો એણે કેવો દાખલો પ્રસ્થાપિત કર્યો પ્રજા સામે, અને એનું પરિણામ શું આવ્યું? તો કે આખી પ્રજા પણ દુઃખી થઈ અને બધા રાજ્યોને અને બધાનો પણ નાશ થયો. અને એનાથી વિપરીત જો આપણે જોઈએ તો રામ ભગવાનનો જ એક્ઝામ્પલ લઈએ તો એણે તેને પ્રાધાન્ય આપ્યું, તો કે પોતાના સ્વધર્મને પ્રાધાન્ય આપ્યું અને પ્રજાને એણે પ્રાધાન્ય આપ્યું. એણે વધારે ઇમ્પોર્ટન્સ પ્રજાને સમજી, અને એ પ્રજાના સાંભળીને એણે પણ પોતાનો સ્વાર્થ ભૂલી ગયા, અને સ્વાર્થ ભૂલીને પણ એમને સીતા મૈયાને આપણે વનવાસ આપ્યો. તો આ રીતે કહીએ ને તો આપણે છે ને ભગવાનની જે બધી જે લીલા હોય છે ને એ આપણને સમજવામાં ત્યારે ન આવે, પણ જ્યારે આપણે બધી એની કાઉન્ટર સિચ્યુએશન તરીકે જ્યારે જોઈએ ને, જેમ કે અત્યારે કાઉન્ટર તરીકે આપણે રાજા તરીકે આપણે ધૃતરાષ્ટ્રનો એક્ઝામ્પલ લીધો અને પ્રજા તરીકે માની લો દુર્યોધનનો એક્ઝામ્પલ લઈએ, અથવા તો એ જે પુત્ર મોહમાં હતો અને એને જે ખોટું બધું કર્યું હતું, શકુની મમાતૃને બધા ષડયંત્ર ને બધા રચ્યા હતા, તો એને ઇમ્પોર્ટન્સ ન આપ્યું ને એને, તો કેવી રીતે બધાનું ધનોત્પન્ન થયું? તો ત્યારે રામ ભગવાને એવો દાખલો પ્રસ્થાપિત કર્યો અને એવી રીતે પ્રજા સમક્ષ પોતાનું પ્રસ્થાપિત કરીને કીધું કે ભાઈ આપણે આવી રીતે જ્યારે સ્વધર્મ નિભાવવાનો વારો આવે, આજે અર્જુને પણ ત્યારે યુદ્ધ લડતી વખતે કેટલા બધા લોકોને, એના પરિચિત જનોને, પ્રિયજનોને, ગુરુજનોને, ભીષ્મ પિતામાં બધાને મારવાના હતા, પણ ત્યારે એને સ્વધર્મ નિભાવવાનો હતો ને. તો હવે ભગવાન જ પોતાને અર્જુનને કહે છે કે ભાઈ ઉભો થા, યુદ્ધ કર અને કટિબદ્ધ થા. તો ડેફિનેટલી આપણા પરિસ્થિતિ પણ જ્યારે આવી જાય ને આપણી લાઈફમાં ક્યારેક, તો આપણે હંમેશા પહેલા પ્રાધાન્ય જો આપણે સ્વધર્મને આપીએ ને, અને જે સામૂહિક આપણે જોઈએ ને તો એ આપણા માટે બહુ કલ્યાણકારી હોય છે. આપણે જેમ કે બીજા અધ્યાયમાં થોડો ઘણો એક્ઝામ્પલ દાખલા બી લઈએ છીએ. એક મિલિટરી હોય અને એ જ્યારે બધા સૈનિકોને સામેવાળી સેનાના બધાને મારે એમાં એને કોઈ દોષ નથી લાગતો, પણ એ જ અહીંયા સિવિલિયન તરીકે આવીને કોઈને જો મારે તો એમાં એને કેટલો મોટો દોષ લાગે અને સજા બી થાય. તો આ જ ચીજ છે આપણે કે આપણો સ્વધર્મ નિભાવવો જોઈએ, અને ડેફિનેટલી આપણે માસને એટલે તો પ્રજાને અથવા તો એવી રીતે બધાને
પ્રાધાન્ય આપીને ચાલવું જોઈએ, નહીં કે આપણો પોતાનો સ્વાર્થ જોઈને. તો જ આપણે કહી શકીએ કે આપણું નિષ્કામ કર્મ થાય. ઘણી વાર આવી મોટી મોટી પરીક્ષા હોય છે. પેલા તો શું છે, આવા થોડા ઘણા એવા મૂવીઝ બી આવતા, જેમ કે બાપ ઇન્સ્પેક્ટર હોય, દીકરો લોક ખરાબ નીકળે તો બાપ પણ જરાય કચવાય નહીં, એના દીકરાને જ ગોળી મારે ને સજા કરે ને બધું કરે. આવા બધા દાખલા આવી રીતે ઘણા આપણી સામે પ્રસ્થાપિત થઈ જાય છે, કે જેના દ્વારા આપણે સમજી શકીએ કે ભાઈ સ્વધર્મ અને નિષ્કામ કર્મ કેવી રીતે આપણે કરવું જોઈએ અને કોને આપણે પ્રાધાન્ય આપવું જોઈએ. પછી હવે 36મા શ્લોકમાં અર્જુન કહે છે કે હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા વ્યક્તિ લોકો આપના પ્રત્યે અનુરુક્ત થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે. હવે આના ઉપરથી આપણને ખબર પડે છે કે અસુર લોકોએ પણ ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોયું. કેવી રીતે જોયું? તો કે અર્જુન જ્યારે કહે છે ને કે ભાઈ આપ એક છો, બધા લોક અને એટલે કે ઉપરના અને નીચેતર, તો નીચેતર લોકના જે છે એમાં કોણ રહેતા હોય? મોસ્ટલી અસુર લોકો રહેતા હોય. એ અસુર લોકો પણ ભગવાનના આંશિક કઈ રીતે કહી શકીએ કે ભાઈ ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોવે છે, અને તેઓ ચારે તરફ નાસભાગ કરી રહ્યા છે, યોગ્ય થઈ રહ્યું છે. ત્યારે એ લોકોને પણ આવું કંઈક દેખાય છે તો એ લોકો પણ ભયભીત થાય છે અને બધા નાસભાગ કરે છે. પછી હવે આપણે જોઈએ 37મા શ્લોકમાં કહે છે, હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો. એટલે કે ભાઈ બ્રહ્માનું પણ સર્જન તો ભગવાન શ્રી કૃષ્ણ થકી જ થયેલું છે, તો એ જ અહીંયા વર્ણવે છે. તેઓ આપને સાદર પ્રણામ કેમ ન કરે? હે અનંત, હે દેવેશ, હે જગત નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો. એટલે કે સર્વ કારણોના કારણરૂપ છો તથા આ ભૌતિક જગતથી પરે છો. એટલે કે બધા દેવી દેવતાઓ ઇન્ક્લુડિંગ બ્રહ્માજી, શિવજી, અમને સ્ટાર્ટિંગમાં જ કીધું કે હું આપના રૂપમાં અનેક દેવો, બ્રહ્મા, શિવજી, બધા ઋષિ મુનિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. આવી રીતે અહીંયા પણ એ કહે છે કે બધા દેવી દેવતાઓ પણ આપને નમસ્કાર કરી રહ્યા છે, અને શું કામે કેમ ન કરે? કારણ કે એમનો સ્ત્રોત પણ ઈ જ છે, જે આપણને ગઈકાલે 10મા અધ્યાયમાં પણ ભગવાને આપણને કીધું કે બધા દેવી દેવતાઓ પણ સંપૂર્ણ રીતે મને જાણી શકતા નથી, કારણ કે એમનો સ્ત્રોત પણ હું જ છું. હવે પછી આગળ કહે છે તો 41 અને 42મા શ્લોકમાં અર્જુન વર્ણવે છે અને ભગવાન સમક્ષ એને ફરીથી યાચિકા કરે છે કે આપને મારા મિત્ર માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવી અવિચારી સંબોધનથી બોલાવ્યા છે. ડેફિનેટલી આ બધા ભગવાનના સંબોધન તરીકે અર્જુને બોલાવેલા હતા, મિત્ર તરીકે અને ભાઈ તરીકે. કૃષ્ણ તો એમનું નામ જ હતું, યાદવ કુટુંબમાં જન્મ પામેલા હતા એટલે યાદવ તરીકે બી વર્ણવાય, અને એમના મિત્ર હતા. ભગવાને પણ ઘણી વાર કીધું છે તું મારો મિત્ર છે, સખા છે, એટલા માટે હું તને જ્ઞાન આપીશ. પણ અર્જુને પણ આવી જ રીતે ભગવાનને સંબોધેલા હતા, તો પછી એને કેવી રીતે આમ ખોટું લાગે છે? એટલા માટે કહે છે, મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. એટલે કે હવે જ્યારે ભગવાનનું આ વિશ્વરૂપ દર્શન જોઈ લે છે, ભગવાનની મહાનતા બી પોતે સમજી ગયો છે, એટલે એને લાગે છે કે આ બધા જે મેં સંબોધન કરેલા હતા યારીમાં, દોસ્તારીમાં, એ બધા માટે મારે માફી માંગવી જોઈએ, અને આવી રીતે ત્યારે માફી માંગે છે. મેં ઘણી વાર વિનોદમાં, મજાક મસ્તીમાં, વિશ્રામ સમયે, સાથે ખાતી વખતે, સૂતી વખતે, બેસતી વખતે અથવા જમતી વેળા, કોઈ વાર એકલા તો કોઈ વાર ઘણા મિત્રો વચ્ચે આપણો અનાદર કર્યો છે. આની હવે અનાદર સમજે છે. ડેફિનેટલી અનાદર હતો નહીં, પણ હવે જ્યારે ભગવાન આટલા મહાન છે અને પોતે કેટલો નાનો છે એ જ્યારે સમજી જાય છે, ત્યારે હવે એને અનાદર સમજે છે કે આવી રીતે મારે ભગવાનને ત્યારે નહોતા બોલાવવા જોઈએ. હે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધો ક્ષમા કરો. એટલે કે ભગવાન પાસે યાચિકા કરે છે કે આ બધા જે મારા જાણતા અજાણતા અપરાધો થઈ ગયા છે એના માટે હું આપની ક્ષમા માંગુ છું. અને ભગવાનને વિનંતી કરે છે કે મારા માટે અભૂતપૂર્વ એવા આપના વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું. ભગવાનને થેન્ક્સ માને છે, ભગવાનને થેન્ક્સ કહે છે કે આપે જે મને મારા ઉપર કૃપા કરી અને જે મને વિશ્વરૂપ દર્શન દેખાડવા માટે લાયક ગણ્યો, કારણ કે અર્જુને પેલા જ કીધું હતું ને, જો મને લાયક ગણતા હો તો દેખાડો, અને ભગવાને એને વિશ્વરૂપ દર્શન દેખાડ્યું. એટલા માટે ભગવાનને થેન્ક્સ કહે છે. પરંતુ તેની સાથે મારું મન ભયથી વિચલિત પણ થયું છે. હે દેવેશ, હે જગદાધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાવો અને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. હવે આવી રીતે જ્યારે અર્જુન સમજી ગયો છે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એનું વિશ્વરૂપ દર્શન દેખાડી રહ્યા છે, ત્યારે એનાથી પોતે ધરાઈ ગયો છે. એને જે જોવું તો એને જોઈ લીધું, ભવિષ્ય બી એને જોઈ લીધું, અને હવે એને લાગે છે કે ફરીથી મને મારા મિત્ર મળી જાય, મારા સખા મળી જાય, મારા ભાઈ મળી જાય, દ્વિભુજાવાળા સરસ મુજે ભગવાન શ્રી કૃષ્ણ મળી જાય. એટલા માટે ભગવાનને
ફરીથી પાછી યાચિકા કરે છે કે આપના ભગવત રૂપના પુનઃદર્શન આપો. પછી ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ યાચિકા કરતા કહે છે 46મા શ્લોકમાં, હે વિશ્વરૂપ, હે 1000 ભુજાવાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું. એટલે કે ભગવત સ્વરૂપના દર્શન કરાવો, જેમ આગલા શ્લોકમાં કહે છે એના સંદર્ભમાં અહીંયા કહે છે કે ભાઈ આપના ચતુર્ભુજ રૂપના દર્શન કરાવો. એટલે કે પેલા વિશ્વરૂપની ડિમાન્ડ કરી, હવે વિશ્વરૂપ દર્શનમાંથી હવે ચતુર્ભુજ દર્શન જોવા માંગે છે. એટલે કે જેમાં શંખ ચક્ર પદ્મા ગદા 4 હાથવાળું રૂપ જોવા માંગે છે, કે જેમાં આપ મસ્તકે મુકુટ અને આપની ભુજામાં શંખ ચક્ર ગદા તથા પદ્મ ધારણ કરો છો. તે જ રૂપના દર્શન કરવાની મારી અભિલાષા છે. ભગવાન આ અભિલાષા એને પૂરી કરે છે. ભગવાન એનું વિશ્વરૂપ દર્શન બી સમેટે છે અને એને ચતુર્ભુજ દર્શન બી દેખાડે છે. એટલે પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે આગલા શ્લોકમાં કહે છે કે હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી. કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદ ધ્યાનથી, કે ન તો યજ્ઞ કરવાથી, કે ન તો દાનથી, કે સત્કર્મ કરવાથી, અથવા તો ન તો કઠોર તપ કરવાથી પણ થઈ શકે છે. ડેફિનેટલી ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન છે ને, એ આવે ગમે તેટલી આપણે સાધના કરી લઈએ, ગમે તેટલું વેદ ધ્યાન કરી લઈએ, ગમે તેટલી તપસ્યા કરી લઈએ, ગમે તેટલું દાન આપી દઈએ, કે ગમે તેટલું નિષ્કામ કર્મ ભાવે કર્મ કરીએ, તો પણ ભગવાન આપણા વિશ્વરૂપ દર્શન આપણને ક્યારેય થાય નહીં. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આની પહેલા આવી રીતે તારી સિવાય કોઈએ જોયું નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ એને કહે છે કે હવે હું આ વિશ્વરૂપ દર્શનને સમેટીશ અને તને જે રૂપ તને ચતુર્ભુજ જોવાની ઈચ્છા છે એ તારી સામે પ્રગટ કરું છું. તું મારા આ ભયાનક રૂપને એટલે કે વિશ્વરૂપ દર્શન જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. જેમ કે આપણે ફરીથી દાખલો યાદ કરીએ, જ્યારે પિતાશ્રી બહુ ગુસ્સે થઈને ઘરમાં ગયા હોય અને બાળક સમજી ન શકતો હોય કે ભાઈ આપ કેમ આટલા ગુસ્સે થયેલા છો, શું છે, કેવી રીતે છે, ત્યારે એની મમ્મી શું કે, બેટા હમણાં તું શાંત બેઠો રહે, હું તને કહું ને ત્યારે તું પપ્પાને બોલાવજે, ત્યાં સુધી તારા પપ્પાને બોલાવતો નહીં. હવે જ્યારે અર્જુન આવી રીતે ભગવાનને વિનંતી કરે છે, એટલે પણ હવે પપ્પા થોડાક શાંત પડ્યા છે. અને એ હવે અર્જુનને કહે છે કે ભાઈ ભલે તું આનાથી વ્યથિત થયેલો છે, દુઃખી થયેલો છે, તારું ચિત્ત નથી રહ્યું, તું બેલેન્સ નથી જાળવી શકતો, એ બધા અર્જુનના શબ્દો પર વર્ણવે છે કે આપના વિશ્વરૂપ દર્શનથી જોઈને હું ભયભીત થયેલો છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હવે તે ભલે સમાપ્ત થાય. એટલે કે ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શનને મિનિમાઇઝ કરે છે. એ મારા ભક્ત સર્વ વ્યથામાંથી તું મુક્ત, હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એટલે કે ફરીથી પાછા ઓલા પપ્પા માની લો નાહી ધોઈને ફ્રેશ થઈ જાય અને બેઠા હોય અને મમ્મી કે જા બેટા હવે તું જા તારા પપ્પા પાસે. ત્યારે ઓલો બિચારો બાળક હજી ડરે ને, પપ્પા ગુસ્સે નહીં થાવ ને, તો પપ્પા શું કે ના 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 બેટા આવો આવો ત્યારે. એવી રીતે ભગવાન પણ અહીંયા શ્રી કૃષ્ણ અર્જુનને એવી રીતે કહે છે કે સર્વ વ્યથામાંથી મુક્ત થા, હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. એટલે ઓલા પપ્પા પણ કે ને હા બોલ બેટા, શું વાત કરતો હતો મારી સાથે, શું કહેવા માંગતો હતો, ફરીથી એને લાડ કરે, પપ્પી ભરે, બધું કરે ને. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા પોતાનું ચતુર્ભુજ રૂપ દર્શન દેખાડે છે. અને હવે સંજય શું કહે છે આપણે જોઈએ. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, આ બધું જયારે આપણે વર્ણન કર્યું ત્યારે આપણે થોડુંક વાર સંજયને ભૂલી ગયા હોઈએ, પણ સંજયને ભૂલવાનું નથી. સંજય પણ ત્યારે વિશ્વરૂપ દર્શન પૂરેપૂરું જોતો હતો, સાંભળતો હતો અને અનુભવતો હતો બી. તો હવે સંજય ધૃતરાષ્ટ્ર મહારાજને કહે છે કે અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણે તેમનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણમાંથી બ્રહ્માજી, વિષ્ણુ, ચતુર્ભુજ રૂપ બધું ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ આવેલું છે. ઘણી વાર આપણને પ્રશ્ન થાય ને કે વિષ્ણુ મોટા કે કૃષ્ણ મોટા, વિષ્ણુ મોટા કે નારાયણ મોટા, વિષ્ણુ મોટા, નારાયણ મોટા કે કૃષ્ણ મોટા, આ બધા કોણ? આ બધું ભગવાનમાં, ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પોતે પરમેશ્વર છે ને એમાંથી જ એમનું વિષ્ણુ રૂપ કયો કે નારાયણ રૂપ કયો કે બધું એમાંથી જ થયેલું છે. આવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ચતુર્ભુજ રૂપ અર્જુન સમક્ષ પ્રગટ કરે છે અને છેવટે ફરીથી પાછું પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ધૈર્ય વધાર્યું. એટલે કે અર્જુનને ફરીથી મોટિવેટ કરે છે કે જો જેવો હતો એવો પાછો તારે સામે આવી ગયો ને, દ્વિભુજા રૂપમાં, સરસ મજાના મોરમુકુટ મુરલીધારી રૂપમાં. એટલે કે આ રીતે અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ એને શાંત પાડે છે. અને પછી હવે 54મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. અહીંયા મૂળ રૂપનો મતલબ શું છે? સરસ મજાનું શ્યામ સુંદર મુરલી મનોહર મુકુટધારી બંસીધારી ભગવાનનું જે એ મૂળ રૂપ આપણે લેવાનું છે. અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. અને આ રીતે આપણે ભગવાનને જોઈ શકીએ છીએ, સમજી શકીએ છીએ, ભગવાન વિશે જ્ઞાન મેળવી શકીએ છીએ અને
આ કોણ કરી શકે છે બધું? તો કે કેવળ અને કેવળ ભગવાનના ભક્ત. અને ભગવાનના ભક્ત જ્યારે શુદ્ધ ભક્તિમાં પ્રભુ થાય તો ભગવાન પણ એને પોતાના હૃદયમાં આવી રીતે દર્શન આપે છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યને પામી શકીશ. કેવી રીતે? તો કે ભગવાનની ભક્તિ કરીને જ. બાકી ગમે તેટલું વેદ ધ્યાન કરી લ્યો, તપ કરી લ્યો, યજ્ઞ કરી લ્યો, દાન આપી દો, ભગવાનને આપણે ક્યારેય દર્શન આપણને પ્રાપ્ત થશે નહીં. જો આપણી અંદર આપણે ભગવાનના દર્શન પ્રાપ્ત કરવા હોય તો ભગવાનની ભક્તિ કરીને જ આપણે એમના દર્શન પ્રાપ્ત કરી શકીએ અને એમના વિશેનું જ્ઞાન આપણે સમજી શકીએ. એટલે 55મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, કોઈ જાતના તર્ક વિતર્ક નહીં, લોજિક નહીં, આર્ગ્યુમેન્ટ નહીં, કાંઈ નહીં. ભગવાન ભગવાન છે બસ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, સર્વોચ્ચ છે, સર્વોત્તમ છે બસ. એવી રીતે સંપૂર્ણ રીતે પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા જો આપણે રાખેલા હોય અને ડેફિનેટલી સકામ કર્મ તો ભૂલી જ જવાના છે. આપણે આપણું નિષ્કામ કર્મ કરતા હોય અને ભગવાનની ભક્તિ આપણે એડ કરેલી હોય તો ડેફિનેટલી આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. જે મારા માટે કર્મ કરે છે એટલે કે શું? નિષ્કામ કર્મ થઈ ગયું. અને જે કંઈ પણ ફળ મળે ભગવાનને અર્પિત કરવાનું છે. અને જે મને જ પોત જીવનનું પરમ ધ્યેય માને છે, એટલે કે આપણા મનુષ્ય જીવનનું ધ્યેય શું? તો કે ભગવાનનું ધામ પ્રાપ્ત કરવું, ભગવાનના સાનિધ્યમાં આપણે પહોંચી જવું, એ જ આપણા જીવનનું લક્ષ્ય છે. અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, એટલે કે કોઈ જાતની ઈર્ષા નહીં, કોઈ જાતનો રાગ, દ્વેષ, ક્રોધ નહીં, બધા પ્રત્યે આપણે દયાળુ હોઈએ, મૈત્રી ભાવ રીતે વર્તન કરીએ, એટલા માટે કહે છે કે નક્કી મને પામે છે. એટલે કે આ રીતે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 થી 4 બતાવે છે કે ભગવાનને પામવાના રસ્તા શું. સૌથી પહેલા શુદ્ધ ભક્તિ, મનમાં કોઈ રાગ, દ્વેષ, ક્રોધ નહીં, કોઈ પ્રત્યે આપણે ઈર્ષા ભાવ નહીં રાખવાનો, નિષ્કામ ભાવે કર્મ કરી રાખવાનું અને આપણા જીવનનું લક્ષ્ય જે છે એને પ્રાપ્ત કરવામાં આપણે આગળ વૈધે રાખવાનું આવી રીતે. તો ડેફિનેટલી ભગવાન આપણને જે રીતે વિષ્ણુદૂત આવે છે અને અજામિલનો ઉદ્ધાર કરે છે, આપણો પણ ઉદ્ધાર કરવાના છે ભગવાન શ્રી કૃષ્ણ અને પોતાના ધામમાં લઈ જવાના છે. એ છે તે નક્કી મને પામે છે. તો આ રીતે આપણો અહીંયા 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન સંપૂર્ણ થાય છે. સમજાવવો થોડો ડિફિકલ્ટ હતો. વિશ્વરૂપ દર્શન આપણે કહી શકીએ કારણ કે આપણી પાસે દિવ્ય ચક્ષુની બધું છે નહીં. મેં મારો પ્રયાસ કર્યો કે જેટલું હોઈ શકે આપણે એને સમજી શકીએ અને આપણે અંતરચક્ષુ દ્વારા એને અનુભવી શકીએ આપણે પોતે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. કોમલ માતાજી કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. કીર્તિ માતાજી. જી રમેશ પ્રભુજી. હરે કૃષ્ણ. આપણા એનઓડી પ્રમાણે સનાતન ગોસ્વામી અને રૂપ ગોસ્વામી બે ખરા, બરોબર? એમાં એમની પોસ્ટ કઈ હતી એ ખ્યાલ ખરો તમને? શું હતી પોસ્ટ? સનાતન ગોસ્વામી શું કહેવાતા અને રૂપ ગોસ્વામી શું કહેવાતા? એ સાકર મલિક ને દબીર ખાસ કહેવાતા ને? હા. એમાં સાકર મલિક કોણ, દબીર ખાસ કોણ? એમ સાકર મલિક કોણ અને દબીર ખાસ કોણ? હા, એ તો આપણે